क्रूड डेथ रेट शहर ए माटे अपने सूत्र में टूक में लखीए तो जे ते विस्तार में थयेल कुल मृत्यु भाग्या कुल वस्ती गुणिया 1000। अहीं शहर ए माटे कुल मृत्यु छे 1072, शहर ए नी कुल वस्ती छे 64000 गुणिया 1000। पहलो 16.75 आ क्रूड डेथ रेट ऑफ सीटी ए शहर ए नो सादो मृत्यु दर 16.75। एज रीते शहर बी माटे क्रूड डेथ रेट ऑफ सीटी बी कुल मृत्यु भाग्या कुल वस्ती गुणिया 1000। अहीं शहर बी ने कुल मृत्यु संख्या 1066, कुल वस्ती छे 60000 गुणिया 1000। तो बी शहर नो मृत्यु दर काचो मृत्यु दर 17.77। आ सादा मृत्यु दर थी वस्ती घटाड़ा नो प्रमाण आपने जानी सकिए छे। CDR ऑफ ए इज इक्वल 16.75, CDR ऑफ बी 17.77। हवे आगळ कह्युं ते रीते आ सादो मृत्यु दर ए वर्ग ने जाति ने ध्यान में लेतो नथी, तो ते संजोगों में अपने आ बे मृत्यु दर ने सरखावीने ए बे शहर में आरोग्यनी दृष्टि में सरखामणी करी शकीए नहीं। पछी ए आरोग्यनी दृष्टिए आपणे चढ़ियातानी वात करवी होय के आरोग्यनी दृष्टिए चढ़ियातुं न होय एवी वात करवी होय, टूंकमां आनाथी आ सरखामणी शक्य नथी, तो ते संजोगोमां प्रमाणित मृत्यु दरो शोधवामां आवे छे। तो प्रमाणित मृत्यु दर आपणे शोधीए, અહીંયા આપણને માહિતીમાં કહ્યું છે કે શહેર બીને પ્રમાણિત શહેર ગણવાનું છે, તો એ સંજોગોમાં શહેર બીને પ્રમાણિત ગણતા શહેર બીનો પ્રમાણિત मृत्यु दर SDR ऑफ बी बराबर शहर बी नो सादो मृत्यु दर CDR ऑफ बी अने एनी किंमत छे 17.77 SDR ऑफ बी। શહેર બી નો પ્રમાણિત મૃત્યુ દર એટલે શહેર બી નો સાદો મૃત્યુ દર અને એ છે 17.77, તો SDR ઓફ બી ઇઝ ઇક્વલ 17.77। હવે આપણે શહેર એ નો પ્રમાણિત મૃત્યુ દર ગણવા માટે એક નવા કોલમની રચના કરીશું। નીચે પ્રમાણે કોષ્ટક બનાવીને આપણે શહેર એ નો પ્રમાણિત મૃત્યુ દર ગણીશું।
અહીં શહેર બીની વસ્તીને આપણે ભાર ડબલ્યુ વડે દર્શાવીશું. શહેર એ ના વર્ગવાઇઝ મૃત્યુ દરો શોધીશું અને એ ગણાશે એને એક્સ કહીશું. એક્સ ગુણ્યા ડબલ્યુ ઉંમર વર્ષમાં વર્ગો આ પ્રમાણે છે, બેથી ઓછા, બેથી દસ, દસથી વીસ, વીસથી સાઠ, સાઠથી વધુ. શહેર બીની વસ્તી 5000, 12000, 10000, 25000 અને 8000. શહેર એના આ વર્ગવાઇઝ મૃત્યુ દરો 64, 7, 4, 8, 60. અહીંયા એક્સ ડબલ્યુ 64 × 5000 320000. એ જ રીતે અન્ય કિંમતો 84000, 40000, 2 લાખ, 4,80,000. સિગ્મા એક્સ ડબલ્યુ 11,24,000. સિગ્મા ડબલ્યુ 60000. અને આ મૃત્યુ દરોની કુલની આપણને જરૂર નથી. તો શહેર એ ના પ્રમાણિત મૃત્યુદર માટે શહેર બી ને પ્રમાણિત ગણીને આપણે આ બે કિંમતો મેળવી, સિગ્મા એક્સ ડબલ્યુ 11,24,000 અને સિગ્મા ડબલ્યુ 60000. હવે શહેર એ નો પ્રમાણિત મૃત્યુ દર SDR ઓફ CTA બરાબર સિગ્મા એક્સ ડબલ્યુ ભાગ્યા સિગ્મા ડબલ્યુ 11,24,000 ભાગ્યા 60000. તો એની કિંમત મળશે 18.73. SDR ઓફ એ 18.73. મેં તમને કહ્યું કે સરખામણી માટે આ પ્રમાણિત મૃત્યુ દરો મહત્વના છે. તો અહીં આપણે સરખામણી કરીએ તો આ પ્રમાણે થશે. SDR is equal 18.73 is greater than SDR of B which is 17.77. શહેર A નો પ્રમાણિત મૃત્યુ દર 18.73 છે, જેની કિંમત શહેર B નો પ્રમાણિત મૃત્યુ દર 17.77 છે. તેથી શહેર બી આરોગ્યની દ્રષ્ટિએ
चढ़िया तो शहर गणी शकाय। एक वस्तु मित्रों यहाँ जोवा मळी आपणे के जो सीडीआर नी दृष्टि आपणे जोवा जात सादा मृत्यु दर नी दृष्टि है तो शहर ए आपणे वधारे सारू लागत बराबर, कारण के शहर एनो सादो मृत्यु दर ओछो हतो 16 point something हतो, ज्यारे शहर बीनो सादो मृत्यु दर वधारे हतो। परंतु ज्यारे आपणे प्रमाणित मृत्युदर की बात करिए तो आप जी सकी कि शहर एनो प्रमाणित मृत्युदर वधारे छे अने शहर बीनो प्रमाणित मृत्युदर ओछो छे। एनो मतलब एवो थयो कि शहर ए करता शहर बी ए खरेखर आरोग्यनी दृष्टिए सारू छे। तो आ एक दाखलो आपणे जोयो, हवे स्लाइड शो पर आपणे बीजो एक दाखलो जोईए छे जे आप अहीं जोई शको छो कि अहीं पण शहर ए अने शहर बी आपेला छे एने आपणे कम्पेर करवाना छे। तो रोहितभाई पटेल साहेब आपने आ दाखलो समजावशे। विद्यार्थी मित्रों आगळ जोयो प्रमाणे बे शहेरनी वात करी हती, शहर ए अने शहर बी, एमां आपणने मृत्युनी संख्या अने वस्ती विशे माहिती आपेली हती। पण घणी वखत मृत्युनी संख्या न आपेली होय, मृत्यु दर आपेलो होय અને પ્રમાણિત વસ્તી આપેલી હોય તો એની આધારે કઈ રીતના એક્ઝામ્પલ ગણી શકાય? ઘણી વખતની ગુજરાત યુનિવર્સિટી એપ્રિલ 2010માં લેવાયેલી એક્ઝામમાં આ એક્ઝામ્પલ આપણે પૂછવામાં આવ્યું હતું, એ દાખલો આપણે કેવી રીતના ગણીશું એ દાખલાને આપણે જોઈએ છે। તો એની અંદર પહેલું કોલમ આપેલું છે ઉંમર વર્ષમાં। સૌથી પહેલા ઉંમર વર્ષમાં આપેલા છે 5 વર્ષથી ઓછા, એટલે 5 થી ઓછા। બીજા નંબરમાં 5 થી 20 વર્ષ આપેલા છે, ત્રીજા નંબરમાં 20 થી 45 વર્ષ આપેલા છે, 45 થી 67 વર્ષ આપેલા છે, 60 વર્ષ આપેલા છે અને 60 થી વધુ ઉંમરના વ્યક્તિઓ। એના પછી બીજું કોલમ આપણને આપેલું છે શહેર એ માટેની ઇન્ફોર્મેશન આપેલી છે, શહેર એ માટે એમાં 2 વસ્તુ આપેલી છે। વસ્તી જે આપેલી છે ને, જો મિત્રો દેખાય છે ઇન 1000 લખેલી છે, એટલે 1000માં લખેલી છે। આ વસ્તુ ખાસ યાદ રાખવાની કે જે કંઈ માહિતી આપી છે આપણને 1000માં આપેલી છે, એનો અર્થ એવો થશે કે પહેલા નંબરમાં 16 છે પણ એનું મિનિંગ થશે કે તે શહેરમાં 5 વર્ષથી ઓછા 16000 લોકો હતા, એટલે આપણે અહીંયા લખીશું 16। બીજા નંબરમાં 40000 આપેલા છે, ત્રીજા નંબરમાં 25000, પછી 15000 અને 14000 આપેલા છે। પણ મિત્રો એ ખાસ એ યાદ રાખવાનું કે વસ્તી 1000માં આપેલી છે ને તો આપણે નીચે ટોટલ મારીએ ને એની બાજુમાં 1000 લખી રાખવાનું, એટલે ભૂલમાં પણ 1000 લેવાના ન રહી જાય। એના માટે ખાસ બાજુમાં જે આપેલું છે આપણને મૃત્યુ દર આપેલો છે। મૃત્યુ દરની અંદર જોઈએ તો પહેલામાં 45 મૃત્યુ દર આપેલો છે, એનો મિનિંગ એવો થશે કે 1000ની વસ્તીમાં 45 મૃત્યુ થયા। 20 આપેલા છે, 18, 12 અને 49 આપેલા છે। આ શહેર એ વિશેની માહિતી આપણી જોડે ઉપલબ્ધ છે, તેવી જ રીતના શહેર બી વિશેની માહિતી, એમાં વસ્તી આપેલી છે 1000માં, વસ્તી 1000માં તો તરત જ નીચે આપણે ટોટલની બાજુમાં શું લખી દઈશું 1000માં, એટલે ભૂલ ન થાય। એમાં આપણને 8000 આપેલા છે, 30000 આપેલા છે, 20000 આપેલા છે, 10000 આપેલા છે અને 10000 આપેલા છે। મિત્રો એમાં બાજુમાં આપણને મૃત્યુદર આપેલો છે, મૃત્યુદર એટલે દર 1000 થતા મૃત્યુની સંખ્યા, એને મૃત્યુદર કહીશું। તો પહેલામાં 35 મૃત્યુ આપેલો છે, 18, 13, 15 અને 60 આપેલા છે। અને એક બીજું એક કોલમ આપેલું છે આપણને અહીંયા પ્રમાણિત વસ્તી, પ્રમાણિત વસ્તીમાં આપણે જોઈશું એ પણ 1000માં આપેલી છે। તો એની અંદર પહેલા નંબરમાં પહેલા ઉંમરમાં 35 વર્ષ આપેલા છે, 25000 આપેલા છે, 18000 અને 17000, પણ અહીંયા પણ આપણે છેલ્લે આન્સરમાં જતી વખતે 1000માં લખીશું। તો આટલી ઇન્ફોર્મેશન આપણી જોડે અવેલેબલ છે, તો એની ઉપરથી આપણે કેવી રીતના એક્ઝામ્પલ ગણવાનું? તો સૌથી પહેલાં
तो जे के आपने आंकड़ाओ आपेला छे ए आंकड़ाओ शहर ए मां कुल वस्ती आपणे जोईशुं तो 16000 40000 25000 15000 ने 14000 ए टोटल वस्ती आपणने थशे 110000। શહેર બી માં પણ એ જ રીતે આપણને ટોટલ વસ્તી આપણને 78000 મળશે। આ બંને શહેરની વસ્તી આપણને મળેલી છે, તેવી જ રીતે પ્રમાણિત વસ્તી આપણને મળેલી છે તો એ 100000 આપેલી છે, રાઈટ। બાજુ મિત્રો હજાર લખેલા છે, કેમ કે વસ્તી જે આપેલી છે હજારમાં આપેલી છે એના માટે। હવે સાદો મૃત્યુ દર શોધવો હોય, સીડીઆર શોધવો હોય, સીડીઆર ઓફ એ શોધવું હોય, તો એ શહેરમાં થયેલા કુલ મૃત્યુની સંખ્યા, તો મૃત્યુની સંખ્યા આપણી જોડે ઉપલબ્ધ નથી, તો મૃત્યુની સંખ્યા કેવી રીતના શોધીશું, તો એના માટે બીજા બે કોલમ આપણે બનાવીએ છીએ। શહેર એ માં થયેલા કુલ મૃત્યુ, તો મિત્રો પહેલા ઉંમર સમૂહમાં જોઈએ તો 16000 ની વસ્તી છે પણ દર હજારે કેટલા મૃત્યુ થયેલા છે, 45 ના મૃત્યુ થયેલા છે। તો એની ઉપરથી આપણે કેલ્ક્યુલેટ કરીશું કે 1000 ની વસ્તી 45 ના મૃત્યુ થયા, તો 16000 ની કુલ વસ્તી હોય તો કેટલા મૃત્યુ થાય, તો આપણને આંકડો મળશે 720 નો આંકડો મળશે આપણને। તેવી જ રીતના અહીંયા 1020 ના મૃત્યુ થયા તો 40000 કેટલા થશે, તો એનો આંકડો મળશે આપણને 800 નો આંકડો મળશે। એવી જ રીતના 450, એના પછી ત્રીજા ચોથામાં 180000 મળશે આપણને, અને 180 મળશે, અને 686 મળશે, એટલે આપણને મૃત્યુની સંખ્યા મળી। મૃત્યુની સંખ્યાનો સરવાળો કરીએ એ શહેર માટે તો 2836 મળે છે। કેટલા મળ્યા મિત્રો? 2836। તેવી જ રીતના આપણે શહેર બીની વાત કરીશું, કોના માટે વાત કરીશું, શહેર બી માટે, એમાં પણ આપણે કહીશું થયેલા મૃત્યુ, થયેલા મૃત્યુ, તો એમાં પહેલા નંબરમાં જોઈશું તો 1035ના મૃત્યુ થયા છે, તો 8000ની વસ્તી હોય તો કેટલા મૃત્યુ થશે, આપણને મળશે 280 મૃત્યુ મળશે। તેવી જ રીતના 1018ના મૃત્યુ થયા તો 30000 કેટલા મળશે, તો 540ના મૃત્યુ મળશે। તેવી જ રીતના 260 મૃત્યુ મળશે, 150ની મૃત્યુની સંખ્યા મળશે, અને 600ની સંખ્યા મળશે। હવે અહીંયા શહેર બી માટે આપણે જો સરવાળો કરીશું તો આપણને મળશે 1830 મળશે। તો મિત્રો